નમસ્તે. આ ગુજરાતી ઓડિયો બુક્સ ચેનલ પર તમારું સ્વાગત છે. આજે આપણે હિપ્નોટિઝમના છુપાયેલા ઇતિહાસ વિશે વિગતવાર જાણીશું. સંમોહન શું એ મનની કોઈ છુપાયેલી શક્તિ છે કે પછી માત્ર એક ભ્રમણા? શું કોઈ ખરેખર બીજાના મનને કંટ્રોલ કરી શકે છે? ચાલો આજે આ બધા રહસ્યો પરથી પડદો ઉઠાવીએ. અને હા, જો તમને આ જાણકારી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. તો આપણી આ સફર ક્યાંથી ક્યાં જશે? સૌથી પહેલા આપણે પ્રાચીન કાળમાં ડોક્યું કરીશું અને મેસ્મરના જાદુને સમજીશું. પછી આપણે વિજ્ઞાનના ઉદય વિશે વાત કરીશું કે હિપ્નોટાઇઝમનો જન્મ કેવી રીતે થયો. એ પછી આપણે જાણીશું કે સંમોહનની અલગ અલગ અવસ્થાઓ કઈ છે અને એમાં કેવો અનુભવ થાય છે. અને હા, પેલો મોટો સવાલ, શું કોઈને હિપ્નોટાઇઝ કરીને તેની મરજી વિરુદ્ધ કંઈ કરાવી શકાય? આ બધી વાતો આપણે વિગતવાર જોવાના છીએ. તો ચાલો શરૂ કરીએ આ રહસ્યમય દુનિયાની સફર. આપણે બધા માનીએ છીએ કે હિપ્નોટિઝમ કોઈ આધુનિક શોધ હશે, બરાબર? પણ એવું બિલકુલ નથી. એની વાર્તા તો સદીઓ બલકે હજારો વર્ષ જૂની છે. આ એક એવી શક્તિની કહાણી છે જેણે પ્રાચીન કાળથી લોકોને હેરાન પણ કર્યા છે અને ડરાવ્યા પણ છે. તો ચાલો એકદમ એના મૂળ સુધી જઈએ. તમે વિચાર કરો, હજારો વર્ષો પહેલાં ઇજિપ્તમાં, ગ્રીસમાં, અલગ અલગ સંસ્કૃતિઓમાં એક વાત કોમન હતી. ઇજિપ્તના મંદિરોના પૂજારીઓ હોય, બાઇબલમાં હાથ મૂકીને બીમારી દૂર કરવાની વાત હોય, કે પછી ગ્રીસના ભવિષ્યવાણી કરનારા લોકો હોય, આ બધા જ એક ખાસ પ્રકારની સમાધિ જેવી અવસ્થાનો ઉપયોગ કરતા હતા. આ કંઈ અમસ્તું જ નહોતું, પણ સદીઓ સુધી કોઈએ એને વૈજ્ઞાનિક રીતે સમજાવવાની કોશિશ જ ન કરી. અને પછી 18મી સદીમાં એન્ટ્રી થઈ ફ્રેડરિક એન્ટોન મેસ્મરની. એમણે આ રહસ્યમય શક્તિને એક ફેન્સી નામ આપ્યું, એનિમલ મેગ્નેટિઝમ. વર્ષ હતું 1778 અને પેરિસમાં જાણે એક વાવાઝોડું આવ્યું. નામ હતું ફ્રેડરિક એન્ટોન મેસ્મર. એમણે આવીને સીધો દાવો કર્યો કે આખા બ્રહ્માંડમાં એક અદૃશ્ય શક્તિ, એક પ્રવાહી વહે છે અને એમનામાં એ શક્તિને કાબૂમાં કરવાની તાકાત છે. એનાથી તે કોઈ પણ રોગ મટાડી શકે છે. બસ આટલું કહેવાની જ વાર હતી. આખું પેરિસ બે ભાગમાં વહેંચાઈ ગયું. અમુક લોકો એમને ભગવાન માનવા લાગ્યા તો અમુક લોકો એમને પાખંડી કહેવા લાગ્યા. હવે જરા કલ્પના કરો કે તમે મેસ્મરના સલૂનમાં છો. એ કોઈ દવાખાનું નહીં, પણ એક થિયેટર જેવું લાગે છે. રૂમની બરોબર વચ્ચે એક મોટું ટબ છે જેમાં ચુંબકીય પાણી અને લોખંડનો ભૂકો ભરેલો છે. એમાંથી સળિયા બહાર નીકળે છે. દર્દીઓ દોરડાથી એ સળિયા સાથે જોડાયેલા છે, એકબીજાનો હાથ પકડીને બેઠા છે. વાતાવરણમાં ધીમું રહસ્યમય સંગીત વાગી રહ્યું છે. અને પછી જાંબલી રંગનો લાંબો કોટ પહેરીને, હાથમાં એક લાકડી લઈને મેસ્મર પોતે આવે છે. એ કોઈ ડોક્ટર કરતાં જાદુગર વધારે લાગે. અને એમની અસર, ઓહ, લોકો પર જાણે વીજળી પડતી. કોઈને આંચકી આવતી, કોઈ જોર જોરથી હસવા લાગતું, કોઈ રડવા લાગતું. આખો માહોલ જ નાટકીય હતો. સાચું કહું ને તો આ વાતાવરણ લોકોની અપેક્ષાઓ અને સૂચનાઓની તાકાતનું એક જબરદસ્ત મિશ્રણ હતું. પણ પછી મેસ્મરના જ એક શિષ્ય ચાર્લ્સ ડે સ્લોનને એક એવો સવાલ પૂછ્યો જેણે આખી રમત જ બદલી નાખી. એમણે કહ્યું, એક મિનિટ, જો આ બધો ખેલ કલ્પના શક્તિનો જ હોય, જો લોકોની માન્યતા જેમને સાજી કરતી હોય, તો પછી આપણે સીધો કલ્પના શક્તિનો જ ઉપયોગ એક દવા તરીકે કેમ ન કરીએ? તમે વિચાર કરો, આ કેટલો મોટો વિચાર હતો. પહેલી વાર કોઈએ કહ્યું કે અસલી તાકાત મેસ્મરમાં નથી, પણ દર્દીના પોતાના મગજમાં છે. અને બસ આ એક સવાલથી જ જાદુ અને વિજ્ઞાન વચ્ચેની લડાઈ શરૂ થઈ. તો મેસ્મરના આ બધા નાટકોએ વૈજ્ઞાનિકોનું ધ્યાન તો ખેંચ્યું જ. હવે એમને જાણવું હતું કે આ તમાશા પાછળ સાચું શું છે. શું ખરેખર કોઈ ચુંબકીય શક્તિ જેવું કંઈ છે કે પછી આ બધો ખેલ માણસના મગજનો જ છે? અને અહીંથી જ હિપ્નોટિઝમની સફર જાદુના સ્ટેજ પરથી નીકળીને વિજ્ઞાનની લેબોરેટરીમાં પહોંચે છે. અને આ જે બદલાવ આવ્યો એ નાનો સૂનો નહોતો, એ તો પૂરો 180 ડિગ્રીનો ટર્ન હતો. જુઓ, મેસ્મર શું કહેતા હતા કે તાકાત મારામાં છે, એટલે કે ઓપરેટરમાં, અને હું એને દર્દીમાં નાખું છું. પણ પછી આવ્યા જેમ્સ બ્રેડ. એમણે કહ્યું, ના, સાવ ખોટી વાત. એમણે સાફ કહ્યું કે બહારથી કોઈ શક્તિ આવતી જ નથી. બધી જ તાકાત તો દર્દીના પોતાના મગજ અને એના જ્ઞાનતંતુઓમાં રહેલી છે. જે હિપ્નોટાઇઝ કરે છે એ તો ફક્ત એક ચાવી જેવું કામ કરે છે, તાળું ખોલવા માટે. આ જેમ્સ બ્રેડે જ આખી પ્રક્રિયાને એક નવું અને વૈજ્ઞાનિક લાગતું નામ આપ્યું, હિપ્નોટિઝમ.
આ શબ્દ ગ્રીક શબ્દ હિપ્નોસ પરથી આવ્યો, જેનો અર્થ થાય છે ઊંઘ. એમણે મેસ્મરની જાદુઈ પ્રવાહીવાળી વાતને કચરાપેટીમાં નાખી દીધી અને કહ્યું કે આ તો બસ એક પ્રકારની કૃત્રિમ ઊંઘ છે જે આંખો થાકી જવાથી આવે છે. પણ મજાની વાત જુઓ, પાછળથી વિજ્ઞાનને ખબર પડી કે હિપ્નોસિસ એ ઊંઘ છે જ નહીં, એ તો જાગૃત અવસ્થાનું જ એક અલગ રૂપ છે. પણ ત્યાં સુધીમાં તો નામ ફેમસ થઈ જ ગયું હતું, એટલે એ જ રહી ગયું. તો હવે એક વાત તો પાક્કી થઈ ગઈ કે વૈજ્ઞાનિકોમાં જ મતભેદ હતો. તો પછી સવાલ એ છે કે હિપ્નોટિઝમ આખરે છે શું? શું એ મેસ્મર કહેતા હતા એમ કોઈ બહારની શક્તિ છે, કે પછી કોઈ માનસિક બીમારી છે, અથવા તો શું એ ફક્ત આપણા મગજ પર થતી સૂચનાઓની અસર છે? આ મોટા સવાલોના જવાબ આપવા માટે એ સમયે 3 મોટી થિયરીઓ સામે આવી. આ 3 થિયરીઓ જાણે 3 અલગ અલગ રસ્તાઓ હતા. પહેલી તો મેસ્મરની જૂની વાત હતી કે હિપ્નોટાઇઝ કરનારમાંથી કોઈ શક્તિ નીકળે છે. બીજી થિયરી ડોક્ટર ચારકોટની હતી, જેઓ માનતા હતા કે હિપ્નોસિસ તો એક માનસિક બીમારી જેવું છે, એક પ્રકારનો હિસ્ટીરિયા જે ફક્ત નબળા મનના લોકો પર જ કામ કરે છે. પણ ત્રીજી થિયરી, જે નેન્સી સ્કૂલમાંથી આવી, એ આજે સૌથી વધુ સ્વીકારવામાં આવે છે. એ કહે છે કે હિપ્નોસિસ કોઈ બીમારી નથી, પણ એ તો સૂચનાની તાકાત છે. આ પ્લેસિબો ઇફેક્ટ જેવું છે. મતલબ કે જો તમારું મન પૂરી રીતે માની લે કે તમારો હાથ ગરમ થઈ રહ્યો છે, તો તમારું શરીર સાચે જ ત્યાં લોહીનો પ્રવાહ વધારી દેશે. ટૂંકમાં તાકાત બહાર નથી, બધી તાકાત અંદર જ છે. સારું, થિયરીઓની વાત તો ઘણી થઈ, પણ ચાલો હવે એ વાત કરીએ કે જ્યારે કોઈ વ્યક્તિ ખરેખર હિપ્નોટાઇઝ થાય ત્યારે એને કેવું લાગે છે, એની અંદર શું ચાલી રહ્યું હોય છે. પેરિસના એક જાણીતા ન્યુરોલોજિસ્ટ હતા પ્રોફેસર ચારકોટ. એમણે આનો બહુ ઊંડો અભ્યાસ કર્યો અને શોધી કાઢ્યું કે સંમોહનની મુખ્યત્વે 3 અલગ અલગ અવસ્થાઓ હોય છે. પહેલી અવસ્થા છે લેથાર્જી, એટલે કે એકદમ ગાઢ સુસ્તી. આમાં વ્યક્તિનું શરીર જાણે કપડાની ઢીંગલી જેવું એકદમ ઢીલું પડી જાય છે, સાવ નિષ્ક્રિય. પણ અહીં જ એક વિચિત્ર વાત થાય છે. જો એના કોઈ પણ સ્નાયુને તમે ખાલી આંગળી અડાડો તો એ તરત જ પથ્થર જેવો કડક થઈ જાય છે, અને જ્યાં સુધી બીજો આદેશ ન મળે ત્યાં સુધી એમને એમ જ જકડાયેલો રહે છે. હવે આવે છે બીજી અવસ્થા, કેટાલેપ્સી, એટલે કે જડતા. અને આ કદાચ સૌથી અજીબ છે. આમાં શરીર એકદમ મીણના પૂતળા જેવું કડક અને સ્થિર થઈ જાય છે. તમે એના હાથ પગને ગમે તેવી વિચિત્ર પોઝિશનમાં મૂકી દો, એ કલાકો સુધી એમ જ રહેશે. અને સૌથી નવાઈની વાત, આ અવસ્થામાં શબ્દોની કોઈ અસર નથી થતી. હવે વ્યક્તિ ફક્ત હિપ્નોટાઇઝ કરનારના હાવભાવની નકલ કરે છે, જાણે એ કોઈ જીવતો જાગતો અરીસો બની ગયો હોય. અને ત્રીજી અને છેલ્લી અવસ્થા છે સોમનામ્બ્યુલિઝમ. આમાં વ્યક્તિ જાગતો હોય એવું જ લાગે. એ વાતચીત કરી શકે, હરીફરી શકે, અને એની યાદશક્તિ તો એટલી જબરદસ્ત તેજ થઈ જાય કે એને બાળપણની એવી વાતો યાદ આવી જાય જે એ સામાન્ય રીતે ભૂલી ચૂક્યો હોય. પણ અહીં એક મોટો ટ્વિસ્ટ છે. આ બધાનો અંત એક બ્લેકઆઉટથી થાય છે. જેવો એ જાગે એને કશું જ યાદ નથી રહેતું કે સંમોહનમાં એની સાથે શું થયું હતું. આ વાતને એમ રિશે બહુ સરસ રીતે સમજાવી છે. એ કહે છે, હું એને ઊંઘાડી દઉં છું, એને કોઈ કવિતા સંભળાવું છું અને પછી જગાડું છું. એને કંઈ જ યાદ નથી હોતું, પણ જેવી હું એને ફરીથી ઊંઘાડી દઉં, એને પેલી કવિતા બરાબર યાદ હોય છે. આ સાંભળીને એવું લાગે જાણે આપણા મગજમાં 2 અલગ અલગ ડ્રોઅર હોય, એક જાગૃત અવસ્થાનું અને બીજું સંમોહન અવસ્થાનું. ઓકે, તો આ બધું સાંભળ્યા પછી મનમાં સવાલ તો થાય જ કે કોઈને હિપ્નોટાઇઝ કરવું કેટલું અઘરું છે. પહેલા જૂના જમાનાના ડોક્ટરો આ કામ કેવી રીતે કરતા હતા? આમાં કોઈ લાંબી પોડી પ્રોસેસ હોય છે કે પછી આ કામ એકદમ સહેલું છે? તમને જાણીને નવાઈ લાગશે, પણ ડોક્ટર કોકની રીત એકદમ સરળ હતી. એ સીધી સૂચનાની તાકાતવાળી થિયરી પર કામ કરતી હતી. કોઈ સાધનો નહીં, કોઈ નાટક નહીં, બસ ચોખ્ખા આદેશ. પહેલાં કહેવાનું આંખો બંધ કરો, પછી કહેવાનું તમારું મન એકદમ ખાલી છે, અને પછી સૌથી અગત્યનો ભાગ પૂરા કોન્ફિડન્સથી કહેવાનું તમે હવે તમારી આંખો ખોલી શકશો નહીં. બસ જો સામેવાળાના મગજે આ વાત માની લીધી તો સમજો કે કામ થઈ ગયું. હવે કોઈને સંમોહનમાંથી બહાર લાવવું પણ એટલું જ જરૂરી છે, અને એ પણ એટલું જ સહેલું છે. સામાન્ય રીતે તો બસ એક સીધો આદેશ આપો કે ચાલો હવે જાગી જાઓ, અને સાથે એક તાળી પાડો એટલે પૂરતું છે. અથવા એવું પણ કહી શકાય કે તમે બરાબર 5 મિનિટમાં જાગી જશો. અને જો કોઈ બહુ ઊંડી અવસ્થામાં હોય તો બસ એની બંને પાંપણોને હળવેથી ઉપર કરી દો.
ટૂંકમાં બહાર લાવવાની પ્રક્રિયા શાંત અને ચોક્કસ હોવી જોઈએ. અત્યાર સુધી આપણે જે પણ વાત કરી એ હિપ્નોટિઝમની સારી બાજુ હતી, પણ દરેક સિક્કાની બે બાજુ હોય છે. હિપ્નોટિઝમનો ઇતિહાસ વિવાદો, દુરુપયોગ અને છેતરપિંડીથી પણ ભરેલો છે. તો ચાલો હવે આપણે એની થોડી ડાર્ક સાઇડ પર પણ નજર નાખીએ. સૌથી મોટો અને ગંભીર વિવાદ એ હતો કે શું હિપ્નોટાઇઝ કરીને કોઈની પાસે ગુનો કરાવી શકાય. ડોક્ટર લુઈસ જેવા લોકો દાવો કરતા હતા કે હા, બિલકુલ કરાવી શકાય. એમના મતે હિપ્નોટાઇઝ થયેલો માણસ તો એક કઠપૂતળી જેવો હોય છે. પણ ડોક્ટર કોકે આ વાતનું ખંડન કર્યું. એમણે પ્રયોગ કરીને બતાવ્યું કે જ્યારે કોઈ સૂચન વ્યક્તિના સંસ્કાર કે નૈતિકતાની સાવ વિરુદ્ધ હોય ત્યારે એનો વિરોધ કરે છે. એમના એક પ્રયોગમાં એમણે એક વ્યક્તિને કાગળના ચાકુથી હુમલો કરવાનો કહ્યો અને એણે કરી દીધું. પણ જેવું એના હાથમાં સાચું ચાકુ આપ્યું, એણે હુમલો કરવાની ના પાડી દીધી અને એને હિસ્ટીરિયાનો એટેક આવી ગયો. આ બતાવે છે કે આપણું અંતર્મન ક્યારે સંપૂર્ણપણે મરતું નથી. હિપ્નોટિઝમના સંશોધનમાં એક બીજી મોટી તકલીફ હતી અને એ હતી ઢોંગ. ઘણા પ્રોફેશનલ દર્દીઓ હતા જે પૈસા કે પ્રસિદ્ધિ માટે હિપ્નોટાઇઝ થવાનું નાટક કરતા હતા. એમને ખબર હતી કે ડોક્ટરો શું જોવા માગે છે અને બસ એવું જ નાટક કરતા. આ છેતરપિંડીને લીધે મોટા મોટા અનુભવી ડોક્ટરો પણ છેતરાઈ ગયા અને આના કારણે આખા વિષયની વૈજ્ઞાનિક શાખ પર એક મોટો પ્રશ્નાર્થ લાગી ગયો. તો હવે આપણે આ સફરના અંતિમ પડાવ પર છીએ. અહીં આપણે હિપ્નોટિઝમના ફાયદા અને નુકસાન બંનેને ત્રાજવે તોડીશું. શું એ ખરેખર એક શક્તિશાળી મેડિકલ ટૂલ છે કે પછી એક ખતરનાક રમત? તો છેલ્લે આપણે શું કહી શકીએ? હિપ્નોટિઝમ ખરેખર એક બેધારી તલવાર છે. એક બાજુ જો એ કોઈ નિષ્ણાંત ડોક્ટરના હાથમાં હોય તો એ ચમત્કાર કરી શકે છે. એનો ઉપયોગ ઓપરેશન વખતે દર્દ ઓછું કરવા, લકવાના દર્દીઓના સ્નાયુઓને ફરી જીવંત કરવા અને ખરાબ ટેવો છોડાવવા માટે થઈ શકે છે. પણ બીજી બાજુ જો કોઈ અણઘડ વ્યક્તિના હાથમાં આ શક્તિ આવી જાય અથવા એનો ઉપયોગ ફક્ત મનોરંજન માટે થાય તો એ બહુ જ જોખમી બની શકે છે. એનાથી માનસિક સમસ્યાઓ થઈ શકે છે. યાદ રાખજો, જ્યાં મોટી શક્તિ હોય ત્યાં મોટું જોખમ પણ હોય જ છે. તો મેસ્મરના જાદુથી લઈને આધુનિક વિજ્ઞાન સુધી હિપ્નોટિઝમના છુપાયેલા ઇતિહાસની આ લાંબી મુસાફરી અહીં પૂરી થઈ. આ આખી સફર આપણને એક મોટા સવાલ પર લાવીને મૂકી દે છે. આપણા પોતાના મનની શક્તિની અસલી સીમા શું છે? આના પર જરૂર વિચારજો. વધુ આવા જ જ્ઞાનથી ભરપૂર વિડીયોઝ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને આગલો વિડીયો કયા ટોપિક પર જોઈએ છે. જય હિન્દ, જય ગુજરાત.